આપણો છે રિઝનિંગનો લેક્ચર. હવે આમાં આપણે બીજી રીતની શ્રેણીમાં ઘણી વિભિન્નતાઓ છે કે એ તમારે મગજ દોડાવવું પડે. એટલે ઘણી રીતે શ્રેણીમાં ગમે રીતે પૂછે, એ હવે આપણા ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે કઈ રીતે સોલ્વ કરીએ છીએ. તો આપણે નવી રીતની શ્રેણી લીધી છે. આમાં જોઈએ આપણે આ 4 અને 20. 4 20 વચ્ચે શું ડિફરન્સ છે? 16નો. 20માંથી 4 કાઢો એટલે 16. નેક્સ્ટ 20 એન્ડ 420. આ બંને વચ્ચે 400નો ડિફરન્સ. ઓકે, અને 420 અને આ ઉપરનું. હવે આ ગોતવા માટે આપણે પહેલાં આ ડિફરન્સ ગોતવો પડે. જો આગળની જે સંખ્યા છે એમાં આપણે પ્લસ કરીએ છીએ. જો 4 + 16 20 થયા. 20 + 400 420 થયા. તો આપણને અહીં આગળ જે આવે એ રકમ મળી જાય તો 420 પ્લસ અહીં જવાબ મળી જાય. હવે આપણે જોઈશું કે આને કઈ રીતે કર્યું છે. જો 16 ચોકો 16 છે. 4 + 16 20. હવે આ 16 મીન્સ 4નો વર્ગ હતો. 4 × 4 બરાબર 16 હતા. અહીંયા આગળ પણ એવી રીતે છે. જુઓ આગળ 20 છે. 20 × 20 બરાબર 400 છે. તો અહીં શું આવશે? આગળ કેટલા છે? 420. 420 × 420 કેટલા થશે? ગુણાકાર કરી તો આપણે 420 × 420 કેટલા થશે? 1,76,400 થશે. હવે શું કરવાનું? આમાં પ્લસ કરતા હતા ને, 4 + 16 20 20 + 400 420. તો અહીંયા આગળનું આપણને મળી ગયું ને 1,76,400. તો 420 પ્લસ કરશું આમાં એટલે 1,76,820. આ શું થયો આનો આન્સર? શું આન્સર આવશે? 1,76,820. હવે નેક્સ્ટ ક્વેશ્ચન. આ નેક્સ્ટ પણ એના જેવો જ છે. આપણે જેમ આગળ કર્યું તો એવી જ રીતે કે આ 1 અને 2 છે. આ વચ્ચે આપણે જોઈએ શું છે ડિફરન્સ જોવાનો. આ પહેલાં આપણે ફરીવાર લખી નાખીએ એટલે બહુ ચેકાચેકી ન થાય. 1 2 6 અને જે આન્સર આપીએ. આ બે વચ્ચે શું છે? 1 અને 2 વચ્ચેનો ગેપ 1નો છે. ઓકે, હવે 2 અને 6 કેટલા આવશે? 4. 6માંથી 2 કાઢી નાખો એટલે 4 થાય ને. વચ્ચે ગેપ હોય જોવાનો આપણે. ઓકે, અહીંયા આગળનો ગેપ આપણે ગોતવાનો થશે. જ્યાં આપણે સંખ્યા ગોતવાની હોય ને ત્યાંની આગળનો આપણે ડિફરન્સ ગોતવો પડે. હવે શું કરશું? અહીંયા આગળ જો 1 + 1 2 થયા. 2 + 4 એટલે 6 થયા. હવે જો આમાં એક ખાસ છે કે આમાં 2 રીતે થઈ શકે. આપણે જો 1માં 1 ઉમેરો એટલે 2 થાય. 2માં 2 ઉમેરો એટલે 4 થાય. તો 6માં 6 ઉમેરો તો અહીં 12 થાય. તો અહીં 12 કરો થાય 12. એટલે 1 ને 1 2 થયા. 2 ને 4 6. 6માં 12 ઉમેરો એટલે 18 થાય. આ પહેલી રીત કે અહીંયા આગળ શું હતું? આપણે આનો ડિફરન્સ લીધો. આમાં 1 આવતો હતો અને આમાં 4 આવતો હતો. ઠીક છે. હવે 1 એટલે એમનું એમ 1. હવે જો આપણે આ રીત ક્યાંય આવતી નથી એટલે આને આપણે સાઈડમાં મૂકી દઈશું. 1 2 6 અને 18 એકદમ સિમ્પલ. મેં આજે શીખડાયું આપણે આ વર્ગવાળો સેશન ચાલુ છે એટલે આમાં વર્ગ રીતે જ કરશું. 1નો વર્ગ 1 થાય એટલે 1 ને 1 2. 2નો વર્ગ 4 એટલે 2 ને 4 6. એવી રીતે 6નો વર્ગ 36. 36માં 6 ઉમેરો એટલે 42. એટલે આનો આન્સર શું આવશે? 42. વર્ગ એટલે કોઈ પણ સંખ્યાનો 2 વાર ગુણાકાર કરો એને શું કહેવાય? વર્ગ કહેવાય. 2 × 2 બરાબર 4. તો આ કોનો વર્ગ? 2નો. 3 × 3 બરાબર 9.
કોનો વર્ગ? 9નો. પછી કોઈ પણ સંખ્યાનો 3 વાર ગુણાકાર કરો તો એને શું કહેવાય? ઘન કહેવાય. 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4 દુ 8, કેટલા થયા? 8. 2નો ઘન 8. હવે 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તરી 9 તરી 27, એટલે કે 3નો ઘન 27. 2 વાર ગુણાકાર કરો એને વર્ગ કહેવાય અને 3 વાર કરો એને ઘન કહેવાય. અને ખાસ વર્ગ અને ઘન, વર્ગ જોઈએ તો 1 થી 30 અને ઘન 1 થી 20ના એકદમ પાકા હોવા જોઈએ. કેમ કે પાકા હોય ને તો ઘણું કામ લાગે, નહીં તો પછી આગળ જઈને એક્ઝામમાં વધારે રફ કામમાં જ ટાઈમ જતો રહે અને સમય ખૂટે છે બધાને. હવે એક આપણે હોમવર્ક માટે એક્ઝામ્પલ જોઈ લઈશું. આ એક્ઝામ્પલ હોમવર્ક માટે છે. 2, 6, 42 આગળ જે આવે આપણે ગોતવાનું, અને આપણે વર્ગવાળું જ છે. અત્યારે આપણે ક્લિયર પહેલાં સમજાવી દઈએ છીએ, એક એક રીતના જ લઈએ છીએ, પણ પછી જે આવશે ને બધું મિક્સમાં આવશે. કેમ કે કોઈ પણ રીતનું પૂછાય છે કે એમાં નક્કી આપણે કરવાનું કે કઈ રીત છે, આ રીતે પૂછાણું છે કે આ રીતે.